ને મિત્રો મજામાં મિત્રો રેલવે બોર્ડની અંદર જે પ્રશ્નો પૂછાઈ રહ્યા છે એમાં જૂના પેપર્સમાંથી એક રીઝનિંગના આસામની અંદર તમને એમ પૂછવામાં આવ્યું છે કે જુદું કોણ આમ તો બધા જુદા જ છે પણ નહીં કંઈક અલગ રીતે હજી શું જુદું છે તો જુઓ જે 273 છે 345 છે 201 છે 156 છે મિત્રો એક સૂજે છે કે જુઓ જે 2 ને 7 9 9 ને 3 12 3 ને 4 7 7 ને 5 12 2 ને 1 3 1 ને 5 6 ને 6 12 તો તમે ચોક્કસ કહી શકો કે 201 પણ મિત્રો મારું બીજું પણ ધ્યાન જઈ રહ્યું છે કે આ છે એકી સંખ્યા આ છે એકી સંખ્યા આ છે એકી સંખ્યા આ છે બેકી સંખ્યા તો મિત્રો ખરેખર આવું પૂછાવવું જોઈએ નહીં કારણ કે જ્યારે ડબલ જે ગોઠવાતું હોય ત્યારે એ રિઝનિંગના સમ એ થોડો ફેલ ગયો ગણાય અને એટલા માટે થઈને આ કારણ કે એની બે જવાબ આવી રહ્યા છે એ એકી સંખ્યાની વાત કરી તો એક આ બેકી સંખ્યા છે અને અંકોની વાત કરીએ તો પણ આવી રહ્યું છે તો આવા પ્રશ્નની અંદર તમને પૂરા માર્ક્સ મળી શકે છે પણ આ તમને ખ્યાલ આવે એટલા માટે આ સમ લીધો છે જોઈએ નેક્સ્ટ મિત્રો અહીં પણ તમને 123 ની સાથે 4 આપ્યા છે 726 ની સાથે કોણ આવે જોવાનું છે આના ગુણાકારમાં કઈ થઈ રહ્યું છે તંદુ 6 નહીં એવું તો કઈ નથી થઈ રહ્યું પણ મિત્રો એક વસ્તુ ફરીથી અંકોના સરવાળાના આધારે જરા જોઈએ કે પાછું વિકલ્પમાં મળી રહ્યું છે કે કેમ કે તો અહીંયા 1 છે પછી 2 છે 2 ને 3 ને 3 6 તો અહીંયા 4 છે તો અહીંયા 2 ઓછા થયા 2 3 ને 5 ને 1 6 છમાંથી 2 ઓછા કરે એટલે 4 તો અહીંયા એવું થવું જોઈએ 7 ને 2 9 9 ને 6 15 તો 15 માંથી 2 તો એવું થઈ રહ્યું છે ના એવું નથી થઈ રહ્યું તો હવે બીજું કંઈક વિચારીએ આપણે મિત્રો અહીં 123નું સીધું 726 છે 12 અને 3 અને ઓકે ચલો એવું વિચારો તો કે ભાઈ 12 ભાગ્યા 3 બરાબર 12 ભાગ્યા 3 તો 4 આવી જાય છે પણ એ પણ થવું જોઈએ 72 ભાગ્યા 6 જોજો 6 એકુ 6 6 2 12 એવું છે જી હા છે તો મિત્રો આનો જવાબ આવશે 12 તો વાત આવી છે કે કંઈ પણ હોઈ શકે છે બસ તમારી પ્રેક્ટિસ હશે તો તમે તરત ફટાફટ શોધી શકશો તો મિત્રો મજા આવી ધેટ્સ ગુડ મિત્રો આપણે ઘણું બધું મૂકી રહ્યા છીએ એમાં રિઝનિંગના સમ છે મેથ્સના સમની અંદર ખાસ કરીને આપણે 10મા ધોરણના વિદ્યાર્થીઓને ટાર્ગેટ રાખી અને એમાં જે વૈવિધ્ય રહેલું છે કે જે વારંવાર સેન્ટ્રલ ગવર્મેન્ટમાં પૂછાઈ રહ્યું છે તો એને પણ કવરેજ કરવાનો પ્રયાસ કર્યો છે જનરલ નોલેજના ક્વેશ્ચન્સ જે સામાજિક વિજ્ઞાનના છે એને પણ કવરેજ કરવાનો પ્રયાસ કર્યો છે કારણ કે એમાં પણ ઘણા લોકો મૂંઝાતા હતા તો જેટલું બને એટલું તમને હેલ્પફુલ થવું અને એ રીતે કામને આગળ લઈ જશું તો મિત્રો દરેક ચેનલની દરેક વસ્તુ તમારા માટે ઉપયોગી છે બસ જોતા રહ્યો આનંદથી શેર કરતા રહ્યો અને કોમેન્ટ્સ લખતા રહ્યો વિશ યુ ઓલ ધ બેસ્ટ આવજો